જેએમબે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 8 કોષ રચના અને કાર્યો, એમાં આપણે આગળના લેક્ચરમાં કોષ એટલે શું એના વિશે જોયું હતું કે એટલે કોષ એટલે કે સજીવ શરીરનો એટલે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ, જેને આપણે ઈંટ સાથે સરખાવેલો હતો. એટલે કે જેવી રીતે આપણે ઈંટોને જોડીને ઇમારત બનાવી શકીએ છીએ, એવી જ રીતે બધા અલગ અલગ કોષો ભેગા થઈને એક સજીવ શરીરનું નિર્માણ કરે છે, એવું આપણે જોયું હતું. એટલે કે ઈટ ઇઝ ઇક્વલ ટુ કોષ, ઈટને કોષની સાથે સરખાવવામાં આવી છે, તો સોરી કોષને ઈટની સાથે સરખાવવામાં આવેલું છે. પછી કોષની શોધ કોણે કરી, તો કે 1665માં રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે બુજ નામની જે વનસ્પતિ છે એનો પાતળો છેદ લઈને એમાં કોષનું નિરીક્ષણ કરેલું હતું. પણ એને આજે કોષ એને જે જોયો હતો એ હકીકતમાં કેવા હતા, મૃત કોષો હતા, એટલે કે એનું જીવંત કોષો નહોતા. તો અને સજીવોના જે જીવંત કોષોનો આપણે માઇક્રોસ્કોપની મદદથી જોવું હોય તો એના માટે સારા માઇક્રોસ્કોપ જોઈએ, અલગ અલગ સારા એવા લેન્સના માઇક્રોસ્કોપ જોઈએ, તો એના વિશે આપણે જોયું હતું. તો આ બધું હવે જે આપણે કોષની જે માહિતી મેળવી શકીએ છીએ એની સંરચના આપણે જોઈ શકીએ છીએ. તો આવું શું કામ કઈ રીતે આપણે મેળવી શકીએ છીએ, તો કે માઇક્રોસ્કોપ અને અન્ય સારી એવી ટેકનોલોજીના કારણે. હવે જોઈએ આપણે કોષ ટોપિક છે, તો કે કોષ એટલે કે ઇમારત માટે ઈંટ અને સજીવોમાં કોષ આ બંને મૂળભૂત સંરચનાત્મક એકમ છે. એટલે કે આગળ મેં કીધું હતું એમ કે આપણે ઈંટોને ભેગી કરીને એક સરસ મજાની ઇમારત આપણે બનાવી શકીએ છીએ, એવી જ રીતે આપણે સજીવોના જે કોષ છે એનું નિર્માણ થાય છે, સજીવોના કોષ ભેગા થાય છે એટલે કે વિવિધ સજીવ શરીરનું એ નિર્માણ કરે છે. તો આપણે જો તમે બુકમાં એક આપેલું છે ઈંટની દિવાલ, આ ઈંટની દિવાલ અને બાજુમાં એક આકૃતિ આપેલી છે ડુંગળીની છાલની, બે જો સરખા સરખા જ લાગશે તમને, તો આ તમને બુકમાં આપેલું છે. આ ડુંગળીની છાલ જે છે એની જે આકૃતિ હમણાં મેં બતાવી ઓરિજિનલ જે માઇક્રોસ્કોપની મદદથી જોયેલી છે એ છે. તો આ જે ઈંટ છે, ઈંટ અને કોષ બેનું બે શું કહેવાય, સંરચનાત્મક એકમ. આનાથી શું થાય કે એક રચના એટલે કે એક આકારનું નિર્માણ થાય છે, એટલે ઈંટથી ઇમારતનું નિર્માણ થાય, એવી જ રીતે કોષની મદદથી સજીવના શરીરનું નિર્માણ થાય છે. એટલે આ કોષ છે એને ઈંટ સાથે સરખાવવામાં આવી છે. બધા સજીવો કોષના બનેલા હોય છે, પરંતુ સજીવ સૃષ્ટિના બધા સજીવો એકબીજાથી જુદા જુદા હોય છે. હવે જોયો, આપણે ઈંટ દ્વારા આપણે મકાન બનાવી શકીએ છીએ, પણ તમે જોયું હોય તો મકાન કે એક સરખા હોય છે નહીં, આપણે જોઈતા હોય એવા આકારમાં, જેવા જોઈએ છે એવા આકારમાં આપણે બનાવી શકીએ છીએ. એટલે કે મકાનની જે રચનાત્મક એકમ ઈંટ તો છે જ, પણ એની મદદથી આપણે અલગ અલગ આકારના મકાનો બનાવી શકીએ છીએ. એવી જ રીતે આપણે જે જોઈએ છે એવા ડિઝાઇન, આકાર અને કદમાં આપણે મકાન બનાવી શકીએ છીએ. એવી જ રીતે બધા જે સજીવો છે એના શરીરમાં કોષ તો હોય જ છે, પણ આજે આટલી જે આટલી મોટી સજીવ સૃષ્ટિ છે એ સજીવ સૃષ્ટિના જે સજીવો છે એ બધા એકબીજાથી અલગ પડે છે. બધાના જે મોઢા છે બધાના એક સરખા નથી હોતા, બધાના શરીર છે એક સરખા કદના નથી હોતા, બધાના શરીરમાં કોષ છે એ રચનાત્મક એકમ છે, પણ એ કોષની મદદથી અલગ અલગ ડિઝાઇન એટલે સોરી અલગ અલગ આકારના શરીરો એટલે કે બધા સજીવો છે એ એકબીજાથી અલગ પડે છે. તો આ જે કોષ છે એમાંથી શરીર કઈ રીતે બને છે, તો મેં જો એક ચેઇન લખેલી છે, કોષ કોષમાંથી પેશીનું નિર્માણ થાય છે, પેશીમાંથી અંગ બને છે, અંગમાંથી અંગતંત્ર બને છે, અને આ અંગતંત્ર એટલે તમારું શરીર, જેમ કે હાથ પગ કાન નાક, તો આ બધું છે એ શેનાથી બનેલું હોય છે, એનું મુખ્ય એકમ કયો છે, તો કે કોષ. કોષ દ્વારા આ બધાનું ધીમે ધીમે નિર્માણ થાય છે. તો આજે નિર્જીવ ઈંટો છે એની સાપેક્ષમાં સજીવોના કોષની સંરચના અત્યંત જટિલ છે. હવે આપણે કોષ છે એને ઈંટની સાથે સરખાવી દીધી, કે ઈંટ જેવી રીતે ઈંટમાંથી આપણે મકાન તૈયાર કરી શકીએ છીએ, એવી જ રીતે કોષમાંથી આપણે કોષમાંથી સજીવ શરીરનું નિર્માણ થાય છે એમ આપણે સરખાવી દીધું. પણ આજે નિર્જીવ ઈંટોની સાપેક્ષમાં સજીવોના કોષની રચના અત્યંત જટિલ હોય છે. અલગ અલગ કોષો હોય છે, ચામડીના કોષો અલગ હોય છે, પછી પાચન આપણે જે
ખોરાક ખાઈએ છીએ તે ખોરાકમાં જે પાચનમાં કાર્ય કરતા જે અંગો છે એના કોષો અલગ અલગ હોય છે. તો આ બધા કોષોની રચના કેવી હોય છે? જટિલ હોય છે, સરળ રચના હોતી નથી. એવી જ રીતે આપણા શરીરની રચના પણ અત્યંત જટિલ છે. બહારથી આપણને સરળ દેખાય પણ અંદરથી અંદર જઠર છે, નાનું આંતરડું, મોટું આંતરડું, આ બધાની રચના કેવી છે? અત્યંત જટિલ હોય છે. તો આ નિર્જીવ ઈંટની સાપેક્ષમાં કોષની રચના કેવી છે? અત્યંત જટિલ છે, એટલે કે અઘરી છે. જેવી રીતે સરળતાથી આપણે ઈંટ આપણે જોઈ શકીએ છીએ, એવી જ રીતે આની રચના આપણે સરળતાથી જોઈ શકતા નથી. એની રચના અત્યંત જટિલ હોય છે. અને આ જે કોષ છે એને જોવા માટે આપણે સારા એવા આધુનિક ટેકનોલોજીવાળા માઇક્રોસ્કોપની જરૂર પડે છે. તો તમને એક ક્વેશ્ચન આપેલો છે કે મરઘીનું ઈંડું સરળતાથી જોઈ શકાય છે, શું તે એક જ કોષનું બનેલું છે અથવા તે કોષનો સમૂહ છે? હવે મરઘીનું ઈંડું, હવે ક્વેશ્ચન એ છે કે આ ઈંડું છે એક જ કોષનું બનેલું છે કે એમાં અલગ અલગ કોષો આવેલા છે? તો જોઈએ, એનો આન્સર છે કે મરઘીનું ઈંડું એક જ કોષ છે. એકદમાં મોટું હોવાથી એને નરી આંખો વડે સરળતાથી જોઈ શકીએ છીએ. તો મરઘીનું ઈંડું, કોઈ પણ ઈંડા તમે પક્ષીના લઈ લો તો આપણે સરળતાથી એને જોઈ શકીએ છીએ. ઈંડું છે એક કોષી કહેવામાં આવે છે. હવે જો કે આપણે ઈંટો છે મકાનની અંદર ઈંટો દ્વારા જે બાંધકામ થાય છે ઈંટોને આપણે સરળતાથી જોઈ શકીએ છીએ, એવી જ રીતે કોષને આપણે સરળતાથી નથી જોઈ શકતા. એના માટે મેં કીધું એમ આધુનિક ટેકનોલોજીવાળા માઇક્રોસ્કોપની જરૂર પડે છે. સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રની જરૂર પડે છે. એના દ્વારા જ આપણે કોષની જે સંરચના છે એનો આપણે અભ્યાસ કરી શકીએ છીએ. નેક્સ્ટ ટોપિક, સજીવોના કોષની સંખ્યા, આકાર અને કદમાં વિભિન્નતા હોય છે. હવે વૈજ્ઞાનિકો છે આજે કોષનું અવલોકન કઈ રીતે કરે છે? આપણે એને નરી આંખે તો નથી જોઈ શકતા. જો આપણા શરીરમાં ચામડીના કોષો અલગ હોય છે, શરીરના અંદરના જે અંગો છે એના કોષો અલગ અલગ હોય છે, પછી પાચન માટે જે ઉપયોગમાં લેવાતા હોય એ કોષો અલગ હોય છે, પછી આપણે લોહીના જે કણો હોય છે એમાં પણ કોષો અલગ અલગ હોય છે. તો એ બધા કોષો આપણને નરી આંખે નથી દેખાતા. તો આ સજીવ કોષનું અવલોકન કઈ રીતે થાય છે? તો કે માઇક્રોસ્કોપનો ઉપયોગ કરે છે. હવે આ માઇક્રોસ્કોપની મદદથી આ જે કોષ છે એને આપણે સરળતાથી એ જે કોષ છે એને આપણે મોટી કરી શકીએ છીએ. આપણે એના જે અલગ અલગ લેન્સ આવેલા હોય છે એની મદદથી આપણે એ જે વસ્તુને મોટી જોઈ શકાય છે, એટલે આપણે એની વિસ્તૃત અભ્યાસ આપણે કરી શકીએ છીએ. અને આ જે કોષ છે એની રચનાનો વિસ્તૃત એટલે કે સારી રીતે એનો અભ્યાસ કરવા માટે અભિરંજકનો ઉપયોગ કરવામાં આવે છે. અભિરંજકની મદદથી આપણને ક્લિયર રિઝલ્ટ મળે છે. હવે અભિરંજક એટલે કે એક પ્રકારનું દ્રાવણ આવે, જેમ કે જો મેં તમને નામ આપેલા છે ફિનોલ રેડ અને મિથાઇલ બ્લુ, આ એક પ્રકારના અભિરંજક છે. જ્યારે કોષનું અવલોકન કરવામાં આવે છે ત્યારે અભિરંજકનો ઉપયોગ થાય છે. આની મદદથી આપણે કોષ છે એ સરખી રીતે આપણને એનું અવલોકન કરી શકીએ છીએ. હવે પૃથ્વી પરના આપણે પૃથ્વી પર ઘણા બધા સજીવો છે, લાખોની સંખ્યામાં કરોડોની સંખ્યામાં સજીવો છે. હવે આ બધા સજીવોના આકાર કદ અલગ અલગ હોય છે, પછી એમના અંગો આકાર કદ અને કોષોની સંખ્યામાં પણ અલગ અલગ હોય છે. બધા સજીવોના શરીરમાં એક સરખા આકારના કોષો હોતા નથી, એક સરખા કદના નથી હોતા અને એક સરખી સંખ્યામાં પણ કોષો હોતા નથી. બધા સજીવોના શરીરમાં અલગ અલગ આકાર કદ અને સંખ્યામાં કોષ હોય છે. તો બધા સજીવોના શરીર પણ અલગ અલગ, શરીરના આકાર પણ અલગ અલગ હોય છે, કોઈના કદ પણ અલગ અલગ હોય છે, એવી જ રીતે કોષોની સંખ્યા પણ અલગ અલગ હોય છે. તો જોઈએ આપણે કોષોની સંખ્યા, તો કે આપણે કોઈ સજીવો એટલે સજીવોમાં બધા આવી જાય, વૃક્ષો છે, પ્રાણીઓ, પછી મનુષ્યો, આ બધાની અંદર કોષો હોય છે. વૃક્ષોની અંદર પણ કોષ હોય છે. સૌથી પહેલાં આ જે વનસ્પતિની છાલ છે એમાંથી જ કોષનું અવલોકન કરવામાં આવેલું હતું, એમાંથી જ કોષની શોધ થઈ હતી.
તો આજે ઊંચા જે વૃક્ષો છે આ બધા, અથવા તો હાથીનું શરીર એટલે કે એનું મોટું શરીર હોય છે, તો હવે ઊંચા વૃક્ષ છે, હાથીનું શરીર છે, તો એ કોષની સંખ્યા એમાં કેટલી હોય છે? તો કે અબજોમાં અથવા તો ખરબોમાં હોય છે, એને ગણી શકાય એટલી નથી કે ચાલો 1, 2, 5 આવી ગણી શકાય એવી કોષની સંખ્યા નથી. એના શરીરની અંદર કોષોની સંખ્યા અબજોમાં અને ખરબોમાં હોય છે. એવી જ રીતે મનુષ્યના શરીરમાં પણ અબજોની સંખ્યામાં કોષ જોવા મળે છે. હવે લોહીની અંદર પણ કોષ હોય છે, જ્યારે તમને લોહી નીકળે છે ત્યારે તમને દેખાય છે નહીં, નરી આંખે દેખાતા નથી. એ નરી આંખે નથી દેખાતા એટલે જ માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવો પડે છે. તો એની રચના અને કદ પણ અલગ અલગ હોય છે. આગળ કીધું એમ જ કે પૃથ્વી પરના જે કોઈ પણ સજીવો હોય છે એના કદ અને આકાર અલગ અલગ હોય છે, કોષની સંખ્યા પણ અલગ અલગ હોય છે, અને હા, કોષના જે સમૂહો છે એ પણ જુદા જુદા કાર્યો કરે છે. બધા કોષ છે એનું એક જ સરખું કાર્ય હોતું નથી, એના કાર્યો પણ અલગ અલગ હોય છે. ચામડીના કોષ છે તો એનું અલગ કાર્ય છે, પછી આપણા શરીરના જે અંગો, જે આંતરિક જે અંગો છે એના પણ કાર્યો અલગ અલગ હોય છે. આવી રીતે કોષ અલગ અલગ પ્રકારે કાર્ય કરે છે. હવે તમને સંખ્યા આપેલી છે કે હાથીના શરીરમાં અથવા તો કોઈ ઊંચા વૃક્ષના શરીરમાં એની કોષની સંખ્યા કેવી હોય છે, તો કે અબજોમાં અને ખરબોમાં હોય છે. અને મનુષ્યના શરીરમાં પણ અબજોની સંખ્યામાં કોષ હોય છે. તો તમને ડાયરેક્ટ એવું કેમ કહી દીધું કે અબજોની સંખ્યામાં કે કરોડોની સંખ્યામાં અથવા તો ખરબોની સંખ્યામાં કોષ હોય છે, એમ કેમ નથી કીધું કે 1 કરોડ કોષ હોય છે અથવા તો 2 કરોડ કોષ હોય છે? કારણ કે એ જે કોષની જે સંખ્યા છે ગણી શકાતી નથી, એટલે ડાયરેક્ટ તમને એવું જ આપી દીધેલું છે કે અબજોમાં અને ખરબોમાં કોષની સંખ્યા હોય છે. તો નીચે તમને આપેલું છે કે 1 અબજ બરાબર 100 કરોડ અને 1 કરોડ એટલે કે 100 લાખ. હવે તમે અબજોની સંખ્યામાં અને ખરબોની સંખ્યામાં કોષ હોય છે તો તમે અનુમાન લગાવી શકો છો કે આપણા શરીરમાં ઘણા બધા કોષ આવેલા હોય છે. તો આજે આપણે અહીંયા સુધી રાખીએ, બાકીનો જે અધૂરો ટોપિક છે એ આપણે નેક્સ્ટ ટાઈમ ભણીશું.